તામિલનાડુ કૃષિ બજેટ 2025-26 અંતર્ગત માઇક્રો સિંચાઈ માટે 1168 કરોડ રૂપિયા ફાળવાયા. તામિલનાડુના કૃષિ મંત્રી એમ.આર.કે. પન્નીરસેલ્વમે 2025-26ના રાજ્ય કૃષિ બજેટમાં ખેડૂતોના કલ્યાણ અને કૃષિ વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ યોજનાઓની જાહેરાત કરી છે. આ બજેટમાં માઇક્રો સિંચાઈ પ્રણાલીનો અમલ 3 લાખ એકરમાં કરવામાં આવશે, જેનાથી 1.3 લાખ ખેડૂતોને લાભ મળશે અને આ માટે 1168 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. પરંપરાગત શાકભાજી જાતોના વાવેતરને પ્રોત્સાહિત કરવા માટે ₹2.40 કરોડના ખર્ચે વિશેષ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવશે, જે 7,000 ખેડૂતોને લાભ આપશે. ઉપરાંત, ડુંગળીના ભાવમાં વધારો અટકાવવા માટે 36,000 મેટ્રિક ટન સ્ટોરેજ સ્ટ્રક્ચર્સની સ્થાપનાને સબસિડી આપવામાં આવશે, જે માટે ₹18 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ખેડૂતોને કુદરતી આફતોના કારણે આવકના નુકસાનથી બચાવવા માટે પાક વીમા યોજના ચાલુ રાખવામાં આવશે, જે માટે ₹841 કરોડ ફાળવવામાં આવ્યા છે, જેનાથી 35 લાખ એકર જમીન આવરી લેવામાં આવશે. ઉપરાંત, રાજ્યના બીજ ફાર્મ અને ખેડૂતોના ખેતરોમાં ગુણવત્તાયુક્ત બીજ ઉત્પાદન સુનિશ્ચિત કરવા માટે ₹250 કરોડ ફાળવવામાં આવ્યા છે. મલૈવાજ ઉજ્જવર મુન્નેટ્રા તિત્તમ નામની નવી યોજના 2025-26માં ₹22.80 કરોડના ખર્ચે શરૂ કરવામાં આવશે, જે 20 જિલ્લાઓના 63,000 પર્વતીય ખેડૂતોને લાભ આપશે. આ યોજનાઓનો ઉદ્દેશ ખેડૂતોની આવકમાં વધારો કરવો અને રાજ્યમાં કૃષિ ક્ષેત્રના સર્વાંગી વિકાસને પ્રોત્સાહિત કરવો છે. அனைத்து திட்டங்களையும் ஒன்றிணைத்து ஒருங்கிணைந்த கிராம வளர்ச்சியினை உறுதி செய்ததுதான் திராவிட மாடல் ஆட்சி. மாண்புமிகு பேரவைத் தலைவர் அவர்களே, வேளாண் நிதி அறிக்கை தயாரிப்பது தொடர்பாக மாண்புமிகு தமிழ்நாடு முதலமைச்சர் அவர்களின் வழிகாட்டுதலின்படி கடந்த 4 ஆண்டுகளும் நடத்தியது போலவே இந்த ஆண்டும் மாநிலம் முழுவதும் கருத்து கேட்பு கூட்டங்கள் நடத்தப்பட்டன. அவற்றில் கலந்து கொண்ட பல்வேறு மாவட்டங்களில் உழவர்கள், விவசாய சங்கங்கள், இயற்கை உழவர்கள், கரும்பு விவசாயிகள், உழவர் உற்பத்தியாளர் நிறுவனங்கள், விவசாய இடுபொருள் விற்பனையாளர்கள் சங்கம், வேளாண் இயந்திரங்கள் தயாரிப்பு நிறுவனங்கள் ஆகியவற்றின் பிரதிநிதிகள், விதை உற்பத்தியாளர்கள், வேளாண் வணிகர்கள், முட்டைப்பால் உற்பத்தியாளர்கள், கடல்சார் மீனவர்கள், உள்நாட்டு மீனவர்கள், வேளாண் வல்லுநர்கள் மற்றும் மக்கள் பிரதிநிதிகள் ஆகியோரின் கருத்துக்களை நேரடியாகவும் மின்னஞ்சல் மனுக்கள் மூலமாகவும் பெற்று அவற்றில் கூறப்பட்ட கருத்துக்களின் அடிப்படையில் உழவர்களின் தேவைகளை நிறைவேற்றும் நோக்கத்துடன் 2025-26ஆம் ஆண்டிற்குரிய வேளாண் நிதிநிலை அறிக்கை தயாரிக்கப்பட்டுள்ளது.